આજે સંસારની અંદર જોઈએ છીએ તો દરેકને એક જ વસ્તુ સમજાય છે કે બધા મારાથી ખુશ રહે ને હું બધાનો હુકમ ચલાવું બધા ઉપર, અને એવું વિચારીને પોતે સમાજની અંદર મારો પ્રભાવ પડે, હું જ કંઈક છું, સાથે નશ્વર શરીર પર હું સારો દેખાઉં, એના માટે થઈને કેટલો ખર્ચ બ્યુટીમાં યુઝ કરે, અને પરિવારના લોકો મારાથી ખુશ રહે તો એના પાછળ એટલી રાત દિવસ માણસ મહેનત કરે. પણ સંત મહાત્માઓ તો એમ કહે છે કે સંસારમાં કોઈ કોઈનાથી ખુશ જ નથી થયું, તો આપણાથી કેવી રીતે ખુશ થવાનું? અને એ જ વસ્તુને અગર ઈશ્વરને ખુશ કરવામાં આપણે જીવન લગાવીએ તો આપણું બી ભલું થાય, આપણો આત્માનો ઉદ્ધાર થાય. એના માટે આપણે કોઈ કહે તો બી આપણે ગમતું નથી, કેમ કે આપણને એક જ વાત સમજાય છે કે મારાથી પરિવાર ખુશ રહે, મારું શરીર સારું દેખાય, હું સમાજમાં મોટો ભાઈ બનું અને આમાં ને આમાં જીવન નષ્ટ કરી દે. ત્યારે મહાન પુરુષો ધર્મ ગ્રંથ આપણને એમ સમજાવે છે કે હે માનવ, ભરોસા કર તું ઈશ્વર સે, તુझे रोना नहीं होगा. भरोसा कर તું ईश्वर से, तुझे धोखा नहीं होगा. ये जीवन बीत जाएगा, तुझे रोना नहीं होगा. મહાપુરુષો આપણા જીવનમાં સમજાવે છે કે સંસારના લોકોને ખુશ કરવા જશો તો એ ક્યારે ને ક્યારે ધોખા આપે છે, આપણી સાથે કપટ કરે છે, અને આપણે પસ્તાઈએ છીએ ત્યારે આપણને એમ થાય કે અરે મારું આ જીવનમાં આવું થઈ ગયું, તેવું થઈ ગયું, પછી આપણે બધાને સામે કયા કરીએ. પણ પહેલા આપણને સંતો ચેતવણી આપે છે કે સંસારમાં કોઈ કોઈનું નથી, मतलब का संसार है, यहाँ कौन किसका है, धोखा भी वही देते हैं जिस पर हमें एतबार है. જેના પર આપણે વિશ્વાસ રાખીને આંધળા બનીને કામ કરીએ છીએ, પણ એ નશ્વર ચીજમાં બધું જ આપણા હાથમાં રહેવાનું જ નથી, આપણું થતું જ નથી. એટલે ભગવાનને યાદ કરો, ભગવાનના પોતાના બનાવવા માટે આપણે પ્રયત્ન કરવાનો છે, એના માટે જીવન મળ્યું છે. આપણી હાલત એના જેવી થઈ જાય છે. જેવી રીતે એક સમયની વાત બતાવું. એકવાર એક બહુ જ અમીર શેઠ હતા, એનો બહુ મોટો બંગલો હતો અને ઘણા લોકો, એના 4 છોકરાઓ, પરિવાર અને સાથે પેલા નોકરો ચાકરો બધું જ એને જલાલીથી એ જીવન વ્યતીત કરતા હતા. અને ભગવાન, ભજન, સત્સંગ, ભજન એને બિલકુલ ગમતું જ નહીં, અને શું છે એને ખબર નથી. ત્યારે એકવાર ભગવાનની ઈચ્છા થઈ ગઈ કે આ શેઠને મારી આ ભક્તિ કરાવીને જ રહું. એવા કેટલા નસીબ વાળા હોય છે, ભગવાનની દયા થઈ જાય. અને ભગવાન ખુદ એવી ચિંતા કરી તો એમને થયું કે લા હું આની પાસે ભક્તિ કરાવું. ભગવાને સાધુ રૂપ બનાવી અને એ શેઠના ઘરે ગયા. અને શેઠના ઘરે ગયા તો બહાર રીમઝીમ બારિશ આવી રહી હતી, મોસમ ઠંડુ થઈ રહ્યું હતું અને સંધ્યા થઈ રહી હતી. એટલે શેઠને ઘરે જઈને સાધુ મહારાજ ભગવાન આવીને કહ્યું કે શેઠજી, બહાર વરસાદ છે, તમારા ઓટલા પર થોડી વાર આરામ કરો, આજ રાત રહી જાઓ. એટલું જ પૂછ્યું એટલે શેઠનો તો પાવર ગયો અને કહેવા લાગ્યા, બંગલો તમારા બાપનો છે? અપમાન કરીને જેમ તેમ ઓરીનો બંગલો મેં કેટલી મહેનતથી બનાવ્યો, મારા ઘર ને મારા ઘરમાં કોઈ આવી ન શકે, આમ તેમ ભગવાનને જેમ એમ કરીને સાધુને રૂપમાં આવેલા ભગવાનને કાઢી મૂક્યા. તો એ ભગવાનને ઓળખી નહીં હટકા અને શેઠે એવી રીતે કાઢી મૂક્યા અપમાનિત કરીને. પણ ભગવાન વિચારમાં લાગ્યા કે હવે આ શેઠને મારું ભજન કરાવું કેવી રીતે? કેમ કે એને તો બંગલાનો અભિમાન, પરિવારનો અભિમાન, ગાડી ઘોડા, અને જેને અમીરી હોય પણ એને જરા બી ભગવાન પ્રત્યે આસ્થા ના હોય તો એ અમીરી બી શું કામની? રાવણે પાસે લંકા હતી સોનાની, એવી જ હાલત થઈ જાય આ જીવની. આમ કરીને ભગવાન બી ચાલ્યા ગયા. ભગવાન વિચારે કે હવે શું કરું? એક દી એવું ભગવાને સાંભળ્યું કે એ શેઠને કોલકાતા જવાનું હતું. કોલકાતામાં એનો પેઢીને દુકાનોના ધંધાના માટે જાય, અઠવાડિયામાં એકવાર જાય. તો એ શેઠને જવાનું થયું એટલે એ ટ્રેનમાં ટિકિટ લઈ અને ઘરના લોકોને કહી ગયા કે હું ગુરુવારે આવીશ, જ્યારે હું આવું એટલે રેલવે સ્ટેશન લેવા આવી જજો અને મારા માટે ગાડી મોકલજો. અને આમ કરીને બધી સલાહ આપીને ધંધાનો છોકરાઓને પત્ની બધાને કહીને નીકળ્યા.
આ શેઠ તો ગયા ટ્રેનમાં બેસીને, પણ આ સમય ભગવાનને મળી ગયા. કેમ કે ભગવાન તો નટખટ છે, લીલા ધારી છે, એ તો કુછ બી લીલા કરી શકે. ભગવાનને કહ્યું કે હવે બોધ આપવાનો સરસ મોકો મળી ગયો, એટલે તરત જ ભગવાને આવી એમનું રૂપ શેઠનું બનાવી દીધું અને આવીને ઘરે આવ્યા. એટલે આના એવા જ પત્નીએ સ્વાગત કર્યું કે તમે તો કોલકાતા જવાના હતા ને? તો કે નહીં ગયો, મારા જેવો જ એક બહુ રૂપિયો હતો, એવું લાગ્યું કે કઈ આપણા ઘરમાં ના ઘૂસી જાય, એટલે હું પાછો આવતો રહ્યો. પત્ની કે સારું થયું. એટલે આવીને પાણી પાયું, આવીને બેસી ગયા શેઠજી ભગવાન અને પાણી પીધું. છોકરાઓ કીધું કે પિતાજી કામમાં નહીં ગયા? કે કાંઈ નહીં, હવે ન જવું, મારા જેવો જ. બધાને કહી દીધું કે બહુ રૂપિયો છે, મારા જેવું જ રૂપ બનાવીને કઈ તમારી સાથે છલ કપટ ના થાય અને તમે એને પાપાની માની લો, એટલે હું આવી ગયો. કે સારું કર્યું, ચલો. બધાને ખબર પડી ગઈ અને આમ પેલો ગુરુવાર આવે ત્યાં સુધીમાં તો આ શેઠજી બરાબર ઘરમાં રહેવા લાગ્યા અને ખૂબ પરિવારમાં બધાની સાથે રહ્યા. પણ હવે આ શેઠજી રેલવે સ્ટેશન આવ્યા માલ પાણી લઈને, પણ કોઈ લેવા ન ગયું, કોઈ લેવા પણ નહીં ગયો. તો પાછા એ લોકો હર હંમેશ એક તો તમને ખબર જ કે જેટલા શેઠિયા લોકો હોય ને એ ચેકની જ વાત કરે, એ કોઈ ખિસ્સામાં રૂપિયો નહીં રાખે અને કોઈ દાન કરવું પૂન કરવું એ તો આવડે જ નહીં ચેક વગર. એટલે પોતે એના ખિસ્સામાં રૂપિયા નહોતા અને હવે આમ ખરે છે તો રાહ જુએ છે કે કોઈ આવશે ગાડી લેવા, પણ કોઈ લેવાય નહીં ગયું. એટલે શેઠને થયું કે બધા મહિલા ક્યાં ઘરના લોકો, એમ કરીને ગુસ્સામાં ધુઆ ફુવા કરીને રિક્ષામાં બેસીને આવી ગયા કે રિક્ષાવાળામાં ઘરે ઉતરીશ એટલે પૈસા આપી દેશે છોકરાઓ. પણ રિક્ષાવાળાને લઈને તો પહોંચી ગયા, પણ થયું એવું કે અહીંયા તો પહેલા શેઠજી ઘરમાં હતા, હવે આ શેઠને કોઈ આવકાર નથી આપતું અને ભગવાન અંદરથી એટલું જ બોલ્યા કે બહાર જે છે મારો રૂપવાળો છે, બહુ રૂપિયો. એટલે તરત જ છોકરાઓ કે અચ્છા, એટલે બધા દંડા લઈને નીકળ્યા અને જેવા બહાર નીકળ્યા એટલે તરત જ પેલા શેઠને કીધું કે અમારા પિતાજીનું રૂપ બનાવીને આવ્યા. છોકરાએ ઢીબી નાખ્યા અને કીધું હવે રિક્ષાવાળાને પૈસા કોણ આપશે? તો રિક્ષાવાળા બી ઉતરીને શેઠને ઢીબાવી નાખ્યા, બરાબર માર્યા. હવે રિક્ષાવાળાનો માર ખાય, છોકરાઓનો માર ખાય અને એટલું જ નહીં કે ઘરવાળીને બોલાવો, એ આવું કરે. હવે એને ચપ્પલ કાઢીને શેઠને ઢીબેડી નાખ્યા. એને બી કીધું કે આવું કરો છો, આમ કરીને એને બધા મળીને ધક્કો મારીને બહાર ઘરની બહાર કાઢી નાખ્યા. શેઠને અસલી શેઠ બડા દુઃખી થાય છે કે અરે હું અત્યાર સુધી મારા છોકરા, મારી પત્ની અને મારું મકાન અને મારી ગાડી આટલું બધું મેં મહેનત કરીને વસાવ્યું ને આજે મને આમ કાઢી મૂક્યો. અરે લોકો તો મર્યા પછી બધાને કાઢે, પણ મને તો જીતે જી કાઢી મૂક્યો ઘરની બહાર. એટલે બહુ દુઃખી થઈ ગયા. અને ખરેખર જોવા જઈએ ને તો માણસને આ જ વાત સમજવાની જરૂર છે. આપણી પોતાની બદલી થાય છે. બચપનમાં જે રમકડા રમતા એને છોડીને તમે ભણ્યા પછી નોકરી કરી, નોકરી પછી છોકરી, પછી કેટલી બદલાવ થાય તમારો. અને તમે જો એન્ડમાં નથી બદલતા તો બહુ દુઃખી થશો. એટલે સંતો કહે છે કે આપણે આપણા જીવનમાં ભગવાન પર ભરોસો કરવો જોઈએ. અત્યારથી જ બચપન ને જવાની ને એની બધી રાહની જુઓ. એ બધા નાદાન, અજ્ઞાની, અબોધ કહેવાય, જે પોતાની અવસ્થા પર ઠેલતા હોય છે. અને ઘણા એમ કે વૃદ્ધાવસ્થા આવશે ને એટલામાં પણ નહીં કે મરણ અવસ્થામાં ભગવાન યાદ કરી લેવું. જિંદગી ભર તો યાદ કર્યા નહીં તો મરવાના ક્યાં આવવાના હતા ભગવાન યાદ. આ શેઠની હાલત જોઈ શેઠજી બડો દુઃખી થઈ ગયા અને આમ બધું જોયું અને એક ગાર્ડનમાં જઈને બાકડા પર જઈને બેઠા દુઃખી થઈને કે મને તો જીતે જી બધાએ ઘરની બહાર કાઢી મૂક્યા. એટલે તો કીધું કે પ્રેમ ભરી दृष्टि से बदल जाती है तकदीरें, अगर विश्वास पक्का हो तो कट जाती है जंजीरें. अगर भगवान पर भरोસો નથી તો આવી દશા થાય અને ભગવાનની એક દ્રષ્ટિ મળે તો આપણને શું ના શું બનાવી દે. એટલે ભૂલશો નહીં, તમે અમીર હો તો બી આ વાત યાદ રાખજો. અને જ્યારે આ શેઠજી તો ગરીબ થઈને મારેલા, હારેલા, થાકેલા, કોલકાતાનો થકાન અને આવા હિંમત હારીને બેઠા અને ત્યાં પાછા શેઠજી બહાર નીકળ્યા અને શેઠજી કે હું હમણાં આવું છું. ત્યારે પાછા પેલા શેઠજી આવ્યા અને સામે આવ્યા તો આ શેઠજી ઘરમાં આવી ગયા. કેવા લાગ્યા કે મને અંદરના બેઠેલા શેઠને પૂછવા દો કે મારા બેંકમાં ખાતા કેટલા, કઈ બેંકમાં કેટલા રૂપિયા. આ બધું પાછો શેઠને યાદ આવ્યું એટલે આવ્યા ને જોર જોરથી બૂમો પાડે છે કે છોકરાઓ અંદર બેઠેલા શેઠ નકલી છે, હું જ અસલી છું અને બેંકના ખાતાનું હું જ જાણું છું, બોલો તમારા શેઠને પૂછો. એટલે શેઠ તો અંતર્યામી અંદર બેઠેલા, એને શું ન ખબર હોય. જેને સૃષ્ટિના રચનાર, જે અંતર્યામી કહેવાય, જેના હરેકના અંતરની વાત જાણનાર એવા ઈશ્વરને બેંકના ખાતાનું ન ખબર હોય, એ શેઠજીને ખબર નથી પડતી. એટલે શેઠજીએ અલગ અલગ પૂછ્યું સવાલો, પણ અંદર બેઠેલા ભગવાને અંતર્યામીએ ફટાફટ બેંકોના નામ બી બોલ દીધા અને બધું જ કહી દીધું. એટલે શેઠજી બહુ દુઃખી થઈ ગયા કે આ તો બધું જ કહી દીધું કે હવે હું શું કરીશ. અને પછી પાછા જઈને બાકડે બેઠા.
ત્યારે ભગવાન બહાર નીકળ્યા અને પાછું સાધુનું રૂપ બનાવી અને ગાર્ડનમાં ગયા. લાકડા પાસે ગયા ને કે શેઠજી કેમ છો? એટલે શેઠજી કોણ શેઠજી? કે હમણાં હું કોઈ શેઠ બેઠ નથી, એકદમ બુદ્ધિ ઠેકાણે આવી ગઈ અને કે હું તો ખામ સામાન્ય છું અને મને હવે કાંઈ શેઠ નામ બોલશો જ નહીં. હવે તો શેઠ બોલે ને તોય નમક નાખ્યા જેવું થતું હતું એને. એટલે બધું પત્તી ઉતરી ગઈ હતી. આપણને બી ખોટી ચડી હોય તો ઉતારી જ દેજો, કાંઈ કોઈ નથી, કોઈનું નથી હોતું ઈશ્વર સિવાય. ઈશ્વરને યાદ કરો, ભગવાનના દર્શન કરો. માનવ જીવનમાં એ જ આપણું નાણું છે ને એ જ સાથે આવે છે. એટલે સંતો પાસે જાઓ, ગુરુઓની પાસે જાઓ, ધર્મ ગ્રંથના આધારે રસ્તા ઉપર ચાલશો તો તમને ઈશ્વરને મળાવી દેશે, પ્રભુના દર્શન કરતા શીખવાડી દેશે. અને આપણે બધું જ કરીને એ જ છોડી દઈએ અને એને પાછા એમ કે મારા પત્નીને આપી દો ઉપદેશ. ઘણા ભાઈઓને કહે કે આ તમારા દર્શન કરવા કે ના ના મારી ઘરવાળીને આપી દો ને, એ સુધરે એટલે અમારું બધું સ્વર્ગ થઈ જાય. અરે એમ ના હોય ભાઈ, જે ખાય એનું પેટ ભરાય. એવી જ રીતે શાસ્ત્ર છે કે આપણે ઈશ્વરના દર્શન દરેકે કરવાના છે અને એના માટે સુંદર દેશ, સુંદર માનવ શરીર મળ્યું છે. હવે શેઠજીને કહ્યું તો શેઠજીએ કીધું કે ભગવાન હવે મને માફ કરજો, પ્રભુ દયા કરો. અને સંતને કહે છે કે શું દયા કરે? તો એક દી હું આવ્યો તો ઓટલા પર સુવા આવ્યો તો તેને મને કીધું તું મારા બાપનો બંગલો હવે તારો થઈ ગયો, કોનો થયો? ત્યારે એકદમ બધું સમજાઈ ગયું કે ભગવાન મને માફ કરો અને સંતના ચરણ પકડી લીધા. ભગવાને ઉભા કર્યા શેઠને કે હાલો તો આપણે બંને ભિક્ષા માંગવા જઈએ. તો કે શેઠજી કે મેં તો કોઈથી ભિક્ષા નથી માંગી, મને તો એક કામ આવડશે બી નહીં. અને ભગવાન ઓર એને બરાબર બોધ આપે છે, કંધા પર હાથ રાખીને ભગવાન કહે છે કે તને ભિક્ષાએ માંગવા નથી આવતું અને આ મકાન તારું સમજતો, છોકરા તારા સમજતો હતો, પત્ની મારી સમજતો હતો, પણ હવે તારું કોઈ દેખાય છે કે નહીં? હવે મને સિર્ફ ભગવાન સિવાય કોઈ આશરો નહીં આપી શકે, ભગવાન દયા કરે તો સારું. એટલે ભગવાને કીધું કે તને ભિક્ષા નહીં માંગવા આવે તો ચાલ હવે તું ઘરે જા. અને ઘરે જઈને એવી રીતે રહે છે. ભગવાને બોધ આપ્યો અને ઉપદેશ આપ્યો અને 4 ક્રિયાના ઉપદેશ લીધું કે ભગવાનના દર્શન પ્રકાશરૂપમાં થવાના જે આપણે કરી શકીએ છીએ ને થઈ શકે છે, એના માટે શાસ્ત્રો પુકારીને કહે છે એને ઇગ્નોર ના કરો. ભગવાનના નામ સુમિરણ જેના લીધે આપણું અસ્તિત્વ છે એને ના ભૂલશો અને એ જ આપણું અસ્તિત્વ મરણ સુધી, એટલે એ નીકળે છે તો અસ્થિ થઈ જઈએ છે, એટલે એ ના ભૂલશો. બીજું ભગવાનના નાદ પર બ્રહ્મ વાગી રહ્યા છે આપણી અંદર નાદ, એને ના ભૂલશો. એ આપણને હરેક દુઃખથી બચાવશે. અને ખેંચરી મુદ્રા જે આપણે કાયાને પણ તરોતર રાખે છે, ભૂખ પ્યાસથી દૂર રાખે છે અને આપણે સુંદર બનાવે છે. એવું અમૃત પાન આપણી અંદર છે અને બહારની બ્યુટી ઉપયોગ કર્યો છો, પોતાની અંદર અમૃત પીતા શીખો. જે કાયમ માટે બાળ અવસ્થામાં સનત કુમારોએ રહ્યા હતા એ ખેંચરી મુદ્રાના પ્રતાપે તો આપણે 4 ક્રિયાનો બોધ ભગવાન સ્વયં સાધુ બનીને શેઠને આપ્યો અને શેઠજીને કહ્યું કે શેઠજી જાઓ હવે ઘરે, તમને કોઈ કાંઈ ન કર્યું, કઈ નહીં કરશે અને તમે જેવા જાઓ એટલે તમારા ઘરમાં બધા વેલકમ કરશે, જેવું હતું એવું તમારું ઘર થઈ જશે. અને ભગવાનને ઓળખી ગયા, આશીર્વાદ આપ્યા અને ઘરે ગયા એટલે પહેલાની જેમ જ પત્ની પાણી લઈને આવી, પણ શેઠજી મોઢું ફેરવી લીધું. કારણ કે પોતાને એવું લાગતું હતું ને કે બેલગાડી હોય, બળદ ચાલતા હોય તો ઘણા ખેડૂતોના ખેતરથી આવતા હતા, વચમાં એક કૂતરો ચાલતો હોય. તમને ખબર છે ને, એ કૂતરો બે બળદની વચ્ચે ચાલે અને બળદ ગાડું કોણ ચલાવે? બળદ ચલાવે. પણ કૂતરાને એમ થાય કે હું ગાડું ચલાવું છું. બસ આ શેઠની ભૂલ થતી હતી, તમારી થાય તો સુધારી લેજો. કેમ કે આપણે બી એવું સમજીએ છીએ કૂતરાની જેમ કે હું જ ઘર, મારા છોકરાને મેં મોટા કર્યા. તમે ખેંચીને ગયા? ભગવાન મોટા કર્યા આપણને. કેટલા મોટા કરવાના એની બી રાખી દીધું ભગવાને. અને આપણે ખુદ કૂતરાની જેમ લાગી પડીએ, હું મોટા કરું, હું ઘર ચલાવું, હું વ્યવહાર કરું. ભૂલી જાઓ ભાઈ. અને આ જ બોધ શેઠને થઈ ગયો. શેઠને થયો એટલે પત્ની પાણી લઈને આવી તો તરત જ એને સમજી લીધું કે આ પત્ની મારી નથી, મને ચપ્પલ મારવા વાળી આ જ હતી. એને તરત જ સમજાઈ ગયું. શેઠજી આગળ વધ્યા, છોકરાઓ બધું હિસાબ કિતાબ વાત આખા દિવસની દિનચર્યા પૂછી લીધી. આમ કરતા શેઠને સમજાઈ ગયું કે સંસારમાં કોઈનું નથી હોતું અને આપણે જેને કરવા જઈએ છીએ એ આપણા નથી હોતા. એક વાત બતાવું, જેવી રીતે કરંટની વિશેષતા હોય છે. આપણે કરંટનો કોઈને લાગ્યો તો તમને યાદ હશે, જે ઇલેક્ટ્રિક કરંટ હોય છે એને લાગે એટલે વ્યક્તિને પહેલા ખેંચી લે છે અને ખેંચે ત્યાં સુધી કે જ્યાં સુધી આપણું બોડીનું ખૂન ના ચૂસી લે. કરંટ બધું ખૂન ચૂસી લે, પાછું આપણને એ જ કરંટ ફેંકી દે છે. બસ એ સ્થિતિ દુનિયાની છે. જેટલાને તમે તમારા બનાવો છો એ તમને તમારું હશે ત્યાં સુધી
વાહ વાહ કરશે ને બોલાવશે ને વ્યવહાર રાખશે, પણ તમારું જેવી શક્તિ પૂરી થઈ જશે, ખૂન ચૂસી લેશે તો તમને એ જ લોકો ફેંકી દેશે. એ પહેલા તમારી જિંદગીની બાજીને સમજો. એ માટે સત્સંગ હોય છે, એ માટે સંતો સમજાવતા હોય છે, અને એટલા જ માટે સંસારમાં સાધુ સંત હોય છે, સત્સંગ કરતા હોય છે, અને આપણને જાગૃત રાખવા માટે હોય છે કે આવી ભૂલ ના થાય. અને શેઠજી સમજી ગયા અને હવે તો ઘરમાં એવી રીતે રહેવા લાગ્યા જેવી રીતે પાણીની અંદર એક બુંદ અગર તેલનું હોય તો એ હર પાણીમાં તમને નજરમાં આવશે કે એક બુંદ પાણીમાં તેલ છે, એ સબસે અલગ હટકે રહેતા હૈ. એવી જ રીતે આપણે ગુરુ મહારાજજી ગુરુ કરો, જ્ઞાન લો, ઉપદેશ લો, ધ્યાન કરો, તો આપણને ઘરમાં બી, સમાજમાં બી અને દુનિયામાં કોઈ બી કોણામાં જાઓ તો તમને તેલની જેમ રહેતા શીખવાડી દેશે. આપણે આપ નથી આવડતું. ગુરુની શરણથી અર્જુનને બધું આવડી ગયું, આપણે પણ શીખી શકીએ. તો શેઠજીને પણ સમજમાં આવી ગયું અને એના જીવનનું એને ભાતું બાંધી લીધું, જાગૃત થઈ ગયા. અને એટલે જ કહે છે, હે માનવ વિશ્વાસ કરી લે, સમય બની સમજાવું છું. હે માનવ વિશ્વાસ કરી લે. કહેવામાં આવે છે કે હે માનવ વિશ્વાસ કર. સમય પર મહાપુરુષ સ્વયં રૂપ લઈને અલગ અલગ રૂપ ધારણ કરીને સમજાવવા આવતા હોય. શેઠના ઘરે સાધુનું રૂપ લઈને આવ્યા, એમ આપણા ઘરે બી આવે છે, પણ આપણને એ વાત સમજાય નહીં તો આપણું જીવન ભાવ બગડી જશે. એટલે સુધારવા માટે આપણને તક આપી છે, અને તકને ભૂલશો નહીં, ચૂકશો નહીં, યાદ રાખજો. અને સત્સંગ સમજમાં એકવાર નહીં તો પાછું સાંભળજો, પણ યાદ જિંદગી ભર રહેશે તો આપણું જીવન બની જશે. એ આશાથી આપના સૌનું શુભ મંગલ કરતા આપનો સૌનો ધન્યવાદ.